Once again, I'm your Darshan and welcome to my little kitchen. That is Darshan's little kitchen. તો આજે આપણે ફરાળી વેજ બોલ્સ બનાવીશું. ફરાળમાં બી ડેફિનેટલી ખાઈ શકાય છે અને રેગ્યુલરમાં બી આપણે ખાઈ શકાય છે. સો ફ્રેન્ડ્સ, આપણા ફરાળી વેજ બોલ્સ બનાવવા માટે મેં આટલા વેજીટેબલ્સ લીધેલા છે. તમે આમાંથી જે ન ખાતા હોય એ તમે એડ ન કરશો તો, અને બીજા બી તમે જે ઇફ યુ વિશ તમે બીજા એડ બી કરી શકો. તો આપણે ફ્રેન્ડ્સ પતલા પતલા કાપવાના છે. તો હું સૌથી વધુ એકચ્યુઅલી કોબીજનો ઉપયોગ કરું છું. તમે બી હું ટેસ્ટી તમારે કરવા હોય તો તમે એવી રીતે કોબીજનો ઝાઝો ઉપયોગ કરજો. ઓકે, હવે એકદમ આપણે ફાઇન કરવાના છે શેડિંગ. જો સો પહેલાં આવી રીતના ઊભું આપણે જુલિયન કર્યા, જે આપણે નૂડલ્સમાં કરીએ છીએ ને એવી રીતે. હવે આપણે ભેગા આવી રીતના કરી અને બસ જો આવી રીતે આટલા લેન્થમાં. તો આટલા સાઇઝમાં તમે કાપશો તો તમારે આપણે હોમ જ્યારે ઘરે બનાવે છે બોલ્સ એ ખૂબ ઇઝી બની જશે. જો એકદમ વિધિન 30 સેકન્ડ્સમાં આપણું થઈ ગયું છે ચોપિંગ. તો આ કોબીજ. હવે આપણે બીજું જોઈએ. સિમિલરલી કેપ્સિકમ, બેલ પેપર, એને બી એકદમ પતલા પતલા કરજો. અને ફ્રેન્ડ્સ, એક તમે વસ્તુનું ધ્યાન રાખજો, કેપ્સિકમનું પ્રમાણ થોડું ઓછું રાખજો, કારણ કે એમાં મોઇશ્ચર બહુ હોય છે. તો આપણે જ્યારે તળશું ત્યારે થોડો પછી પાણી છોડશે અને એટલા ક્રિસ્પી નહીં થાય. તો રિલેટિવલી થોડું ઓછું રાખજો. ઓકે, એમાં બી આવી રીતના બહુ ઝીણા ના કરતા ફ્રેન્ડ્સ, એકદમ સાવ. તમે એકચ્યુઅલી ફૂડ પ્રોસેસરનો બી ઉપયોગ કરી શકો છો, પણ એમાં એકદમ ઝીણા થઈ જશે મંચુરિયન ટાઈપના. તો એ આમાં મજા નહીં આવે. તમે કરી શકો છો, પણ હું તમને સજેસ્ટ કરીશ કે આવી રીતના હાથે બી કરશો તમે જરાય વાર નહીં લાગે. ઓકે, રફલી જ આમ જુઓ, થોડા મોટા. ઓકે, તો હવે ગાજર કરીએ. તો હવે ફ્રેન્ડ્સ ગાજરને જોઈએ. એને બી પહેલાં તમે આવી રીતના પહેલાં થીન, જો મારા ગાજર એકચ્યુઅલી પતલા છે તો મોટા હોય એવા લેજો એટલે તમને ઇઝી પડે. પહેલાં આવી રીતના થીન સ્લાઇસ જુઓ. તમે હેલ્પ લેજો ફ્રેન્ડ્સ કોકની, જો તમને અને તમારો હાથ વાગી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. પછી આવી રીતના જો મિક્સ કરી જો. ઉતાવળ ન કરતા ફ્રેન્ડ્સ, આપણે કોઈ પ્રોફેશનલ હોટલમાં આપણે અંદર નથી બનાવતા કેટરિંગ માટે, ઘરે જ કરીએ છીએ, તો આરામથી તમે કરજો. ઓકે, ગાજર એવા જેમાં યલો પાર્ટ બહુ વધારે હોય અને તો એવા બહુ ના લેશો, કારણ કે પછી વચ્ચે કંઈ બહુ સ્વાદ હોતો નથી. અને એને બી આવી રીતના વચ્ચેથી આપણે જુઓ, થોડા મોટા હશે તો ખરેખર એ ક્રંચ આખો અલગ આવશે, એટલે મેં ઇન્ટેન્શનલી એવી રીતે રાખ્યા છે. તો બાકીનું બી ગાજર હું આવી રીતના કરી લઉં છું. સો ફ્રેન્ડ્સ, આપણા કોબીજ, કેપ્સિકમ અને ગાજર થઈ ગયા છે. હવે હું બટેકા લઉં છું. બટેકાનું થોડુંક જ પ્રમાણ લઉં છું. તમે અગેન તમારી ઉપર છે તમે કેટલા લ્યો. કાચા જ છે બટેકા. તો એને પહેલાં આવી રીતના પતલી આપણે સ્લાઇસ કરી લઈશું. બાફેલા નથી, એકદમ કાચા છે. ઓકે, હું થોડા ઓછા નાખું છું જેથી પચવામાં બી થોડું હલકું રહે. પછી આવી રીતના બધા જોઈન્ટ કરી એકસાથે અને જુઓ બધાને આવી રીતના કોઇન્સ જેવું કર્યું અને એકદમ પતલી એની બી જવા આવી રીતે. મારા બટેકા ખૂબ નાના છે એટલે હું ખાલી 1/2 આવી રીતના કરીશ. ઓકે, તો આવી રીતના આપણે બીજા બી કરી લઈશું ફટાફટ. તો ફ્રેન્ડ્સ, અહીં આપ જોઈ શકો છો બધું મારું કટિંગ એકદમ હવે રેડી છે. બધું મેં પતલું સરસ રીતે કરી નાખ્યું છે. ઇફ યુ વિશ તમે દૂધી બી એડ કરી શકો છો, પણ દૂધી જો તમે નાખો તો ખમણીને નાખજો અને પહેલાં એનું પાણી કાઢી લેજો, અદરવાઇઝ તમારે થોડો ઇશ્યુ થશે તળવામાં. ઓકે, હું અત્યારે દૂધી નથી નાખતો, પણ દૂધી નાખતો તો બી ટેસ્ટ સરસ આવશે અને ઓબ્વિયસલી આ ફરાળ માટે ફરાળ ફ્રેન્ડલી જ છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. અને ફ્રેન્ડ્સ, આવી રીતના એક મિક્સિંગ બાઉલમાં હું બધું એક સાથે જ જો એડ કરી દઈશ. ઓકે, સ્ટ્રેટ ફોરવર્ડ છે આ, ફટાફટ તમારે ફ્રેન્ડ્સ બની જશે. હવે એકવાર હું સ્લાઇટલી આવી રીતના હાથેથી બધું મિક્સ કરી લઉં, દબાવવાની જરૂર નથી. ઓકે, સ્ટ્રેટ ફોરવર્ડ બધું. હવે સૌથી પહેલાં હું બ્લેક પેપર, કાળું મરી. ફ્રેન્ડ, હવે હું જે મસાલા નાખું છું ને એમાં જે તમે કદાચ એવું હોય કે આ નથી ખાતા તો તમે ના નાખશો. ઓકે, તમારા જે ફેથ ઉપર તમે જે ફરાળમાં ખાતા હોય એ તમે જોઈ લેજો તમારી રીતે. આદુ. ઓકે, આઈટમ એવી છે કે ફ્રેન્ડ્સ તમે વિધાઉટ એવું નથી ફરાળમાં, તમે ફરાળ વગર બી આ બનાવી શકો છો. મેં બ્લેક પેપર ને હું રેડ ચીલી બી એડ કરું છું, થોડીક જ મરચાંની પેસ્ટ એડ કરું છું. તીખાશ અગેન તમારા ઉપર છે. થોડું રેડ ચીલી,
થોડી હળદર. ઓકે, હું લાઇટ જ મસાલા બધા એડ કરું છું. સોલ્ટ. તમે રોસ્ટેડ જીરું બી નાખી શકો છો આમાં, ધાણા જીરું ઇફ યુ વિશ. હવે હું આમાં એક વસ્તુ એડ કરું છું, તપકીર. ઓકે, જે તપકીર જે એરોરૂટ પાવડર જે કહે છે આપણે જે પેટીસમાં નાખીએ છીએ ને એ છે. હવે ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હોય કે તપકીર તમે નથી ખાતા અને તમે સાબુદાણા ખાઓ છો, તો એકચ્યુઅલી આ સાબુદાણાનો પાવડર જ હોય છે આ. તો તમે સાબુદાણા હોય એનો ભૂકો એકદમ પરફેક્ટલી ગ્રાઇન્ડ કરી અને એ બી મિક્સ કરી શકો છો. તમારો ક્વેશ્ચન છે કે મોરૈયો જે આપણે હોય છે એ બી હું નાખી શકું? તો મેં પર્સનલી ટ્રાય નથી કરી, પણ મોરૈયો જો તમે નાખો તો તમે મેક શ્યોર કે મિક્સરમાં એકદમ ફાઇન પાવડર બનાવી પછી તમે એડ કરજો. ઓકે, તો હું એક જ વસ્તુમાં એડ કરું છું. કોર્નફ્લાવર નથી આ ફ્રેન્ડ્સ. ઓકે, અને તમે રેગ્યુલર જો બનાવતા હોય રેગ્યુલર દિવસે આ, તો તમે કોર્નફ્લોર એડ કરી શકો છો, તો રાઈસ ફ્લાવર બી એડ કરી શકો છો. હવે હું મારા હાથનો જ ઉપયોગ કરી અને લાઇટ મિક્સ કરી લઈશ પહેલાં. ઓકે, હવે સેજ હું પ્રેસ કરીશ. આપણે સોલ્ટ નાખ્યું એટલે વેજીટેબલ્સમાંથી બધું પાણી છૂટશે. તો ફ્રેન્ડ્સ, આમાં હું 1 સ્પૂન જો ઓઇલ એડ કરું છું. પીનટ ઓઇલ છે આપણું, એટલે ઓબ્વિયસલી ફાસ્ટ ફ્રેન્ડલી છે. અને મેં થોડો બીજો તપકીર એડ કર્યો. એટલે એકસાથે તમે ના નાખી દેશો, અદરવાઇઝ જરાય મજા નહીં આવે. એટલે થોડો થોડો પહેલાં આપણે જેમ જરૂર પડે એવી રીતે આપણે થોડું બાઇન્ડિંગ લાવવાનું છે આની અંદર, જેથી આપણા જે બોલ છે. હવે આપ જોઈ શકો છો આપણું મિક્સર રેડી છે. તમે જે આ તપકીર હોય તમારી જરૂરત પ્રમાણે જ તમે એડ કરજો એમાં. સો ફ્રેન્ડ્સ, હાથ થોડા મેં તેલવાળા અથવા તમે સેજ ભીના કરી અને બસ જો આવી રીતના બોલ્સ બનાવે છે એ સાઇઝના તમે બનાવી લેજો. બહુ મોટા ન બનાવતા ફ્રેન્ડ્સ, નાના ના બનાવજો તો મજા આવશે. બાઇટ સાઇઝના અને ક્રિસ્પીનેસ સારી આવશે. ઓકે, તો જો આવી રીતના કેટલી હું શેપનું બહુ એવું તમે રાખશો નહીં કે જાજો એકદમ રાઉન્ડ, રફલી થોડો થઈ જાય એટલે ઇનફ છે. તમે આવા ગરમ મસાલો બી ફ્રેન્ડ્સ એડ કરી શકો છો જો તમે રેગ્યુલર તમે અથવા ગરમ મસાલો ફાસ્ટમાં ઉપયોગ કરતા હોય તો. લાઈક આઈ સેડ બિફોર કે તમે મસાલાની ચોઈસ તમારી ઉપર છે. તો જો આવી રીતના ક્વિકલી હું બનાવી અને તેલ બી મેં એક સાઈડ મૂકી દીધું છે. તો હવે ફ્રાય કરીશું. સો ફ્રેન્ડ્સ, તેલ આપણું હવે આવી ગયું છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે કરવાના છે. એકદમ હાઈ ફ્લેમ રાખશો તો બહારથી કૂક થઈ જશે, અંદરથી કાળા રહી જશે. ઓકે, સો રિમેમ્બર દેટ. અને હવે હું એક એક કરીને સાથે સાથે મૂકી દઉં છું. મારી ક્વોન્ટિટી ઓછી છે એટલે મેં તેલ ઓછું લીધું છે. અને એકદમ ક્રાઉડ ના કરશો, હું 4 અત્યારે 4 જ નાખીશ. ઓકે, એક ઇન્સ્ટન્ટ બી કાંઈ અડાડતા નહીં જારો કે એવું થોડું પહેલાં સેટ થવા દેજો, પછી આપણે એને ફેરવતા દઈશું. ઓકે, અને હવે આપણે આરામથી આવી રીતના ફ્રાય થવા દઈશું. જો મોસ્ટલી તમારે નહીં વેજીટેબલ્સ છૂટા પડે, પણ ફ્રેન્ડ્સ એકદમ ફાટવા માટે છૂટા પડવા માટે તો તમે મેક શ્યોર કે તમારો આમાં જે લોટ છે આપણે તપકીરે થોડો ઓછો હશે તો તમે થોડો એડ કરી દેજો. અને ફ્રેન્ડ્સ, તળવામાં તમે ધ્યાન રાખજો, આપણે બધું વેજીટેબલ્સ એકદમ પતલું કાપ્યું છે તો બળતા બી વાર નહીં લાગે, કૂક થઈ જશે તમારે ફટાફટ દરેક આઈટમ. એટલે તમે એ ધ્યાન રાખજો, ઓવરકુક ના કરી નાખતા, અદરવાઇઝ પછી કડવા લાગશે તમને. એટલે જ રીઝન એ છે, એટલે જ આપણે પતલું પતલું બધું કર્યું છે. કલર જો એકદમ ગોલ્ડન આવે એવો, કાળો નહીં. ઓકે, જો ફ્રેન્ડ્સ તમે કેટલા મસ્ત લાગે છે. જો ફ્રેન્ડ્સ, આ એકદમ કમ્પ્લીટલી અંદરથી કૂક બી થઈ ગયા છે અને કાળા બી નથી પડ્યા. તો આ રીતે આપણે કૂક કરવાના છે. ફ્લેમ એટલે તમે મીડિયમ રાખજો કે બળી ના જાય. ઓકે, તો આ પરફેક્ટલી રેડી છે અને કાંઈ ટ્વાઇસ ડબલ કૂક કરવાની જરૂર નથી તમારે. આ પ્રોપર કૂક થઈ ગયા છે હવે. અને ફ્રેન્ડ્સ, ગરમા ગરમ જો આવી રીતે આપણે સર્વ કરીએ. એનો લુક તમે જુઓ ફ્રેન્ડ્સ. થોડો તમારે ક્વેશ્ચન થશે જે કે મારા વાઈફને બી થયો હતો કે આમાં તો વેજીટેબલ દેખાય છે. તો ઇન્ટેન્શનલી આપણે વેજીટેબલ્સ દેખાય એવો જ આપણે કર્યા છે. આપણે સાવ જે મંચુરિયનમાં એકદમ ફૂડ પ્રોસેસરમાં સાવ કરીએ એવા નથી કર્યા. આપણે ઇન્ટેન્શનલી, કારણ કે એમાં બધું લોટ વધુ હોય છે. આપણે હેલ્ધી, તમને મજા બી આવશે ખાવાની અને રિલેટિવલી હેલ્ધી, કારણ કે આપણે બધામાં વેજીટેબલ્સ જ છે અલગ અલગ. તો તમને ટેસ્ટી લાગશે અને તમને ફરાળમાં એવા હેવી બી નહીં પડે. અને મિત્રો, તમને હું એક વસ્તુ કહેતા ભૂલી ગયો કે આ જ્યારે આપણે મિક્સ આપણે કરીએ ત્યારે અંદર થોડી કોથમીર બી નાખશો તો ટેસ્ટ ખરેખર વધારે સરસ આવશે. હું એકચ્યુઅલી ભૂલી ગયો હતો, તો તમે ના ભૂલશો. અને બસ તો ઉપરથી રહે તો આપણે થોડી ઉપરથી હવે ગાર્નિશ કરીએ. જો કેટલા આમ તમને જોઈને જ ખરેખર હું સાઈડમાં બી થોડી કોથમીર હું કરી દઉં એટલે
મજા આવે. કલર તમે જુઓ ફ્રેન્ડ્સ, આ ફરાળમાં તમને આવું રેગ્યુલર તો લાઈક ઓલવેઝ છે કે આપણે રેગ્યુલર તો બધું ખાતા જ હોઈએ છીએ, પછી હેવી પડે છે, મજા નથી આવતી. તો આ તમે ટ્રાય કરો. બટેકા આપણે ખૂબ જ ઓછા નાખ્યા છે એટલે જરાય તમને હેવી નહીં પડે. કોબીજ બધું લાઇટ છે આમાં. ઓકે, તો બસ ફ્રેન્ડ્સ, આવી રીતે આ રેસીપી કરો ફરાળમાં, અથવા તમે રેગ્યુલરમાં બી કરી શકો છો. સાંજે છોકરાઓ ભૂખ લાગે તો આ બી ત્યારે બી કરી શકો છો. તેલ બી જાજુ નથી પીતું કારણ કે તળવામાં વાર નથી લાગતી આ વસ્તુને, તો રિલેટિવલી હેલ્ધી છે. સો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે આ ફરાળમાં બનાવો અને જણાવો કેવી બની. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર્સ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.